આ જો ભાઈ સેવાનું કામ કરે છે કાકા ને બિચારા ને સરપ્રાઈઝ એક વસ્તુ આવવાનું છે મને લાગે ક્યાં પહોંચ્યું કામ આટો મારો મજામાં ને મજા ક્યાં તડકામાં શું મજા ઠંડુ પાણી આપો તો ભીડ તો મજા કરાવો જો મારા રૂમની હાલત શું થઈ ગઈ છે કાંઈ નહીં થઈ જશે બધું અત્યારે તો મારો મગજ એટલો ખરાબ થઈ જાય ને બાકી 51 કલાક દેખાડે વિડીયો અમે આવી ગયા છે કોની ઘેરે તો ક્યાં જ વાગ્યું તું પપ્પા ઊંઘ કરે છે અહીંયા ગામડાની તૈયારી ચાલુ છે કઈ હાડી પહેરીસ મિત્તલ આવવાની છે પાણી પીને તો હે ગુડ મોર્નિંગ જોશી કૃષ્ણ ન્યૂ વ્લોગમાં વેલકમ છે હર્ષલભાઈ ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ કાલની મેચ કેવી રહી ઠીક રહી ને તો કાલે અમે બે ભાઈઓ જોવા ગયા હતા મેચ હર્ષલની તો લાઈફની ફર્સ્ટ મેચ હતી મારી બી ફર્સ્ટ જેવી હતી કારણ કે મેં ફર્સ્ટ મેચ જોઈ ત્યારે બહુ નાનો હતો કંઈ ખબર પડતી નહોતી ટપકો નહોતો પડતો પપ્પા લઈને ગયા હતા એ બી ટેસ્ટ મેચ જોવા લઈ ગયા હતા એને કંઈ ખબર નહોતી પડી એ બી જૂનું જે સ્ટેડિયમ હતું કદાચ જોઈએ અમદાવાદનું જૂનું સ્ટેડિયમ જોયું હોય તો એ તો કાલનો બ્લોગ ના જોયું જોઈ આવજો સ્ટેડિયમ ફર્સ્ટ ક્લાસ વાઇબ્સ બહુ બધી મસ્ત હતી પણ મેચ બોરિંગ હતી એટલે એના મજા આવી ઓકે તો હાલો બધા અમે પશુ કરે જોઈએ હા તો કામ ચાલુ છે ફૂલ અહીં ગયા મમ્મી નથી અહીંયા ઉપર હશે જો અહીંયા કામ ચાલુ છે ઉપર બી કામ ચાલુ છે અવાજ નહીં આવે તો પણ લઈ જાવ તમને આપણે જોવા જવું નથી કારણ કે બહુ ધૂળ આવે છે ઓ ભાઈ બહુ અવાજ આવે છે તો કામ ત્યાં સુધી પહોંચ્યું છે અને અમે 3 દિવસ પછી જઈએ છીએ ગામડે ગામડે કઈ રીઝનથી જઈએ છીએ કહી દઉં કે અમારા જે ખોડે માતાજી અમારા કુલદેવી છે તેનું મંદિર બની રહ્યું છે તો એના માટે હવન ને પ્રાણ પ્રતિષ્ઠાનો જે મહોત્સવ છે તો ત્યાં જઈએ છીએ બધા ફૂલ ફેમિલી આખું ભેગું થવાનું છે દીરાવીનું હજુ સુધી નથી ફાઈનલ કારણ કે દીરાવીની તબિયત હજી પણ ઠીક નથી એટલે કદાચ તો દીરાવી નહીં જ આવે પણ જોઈએ ઓપ્સો દીરાવી આવે તો વધારે મજા આવશે ચાલો તો બ્લોગ જોજો અને સાવ લાગે તો પ્લીઝ લાઈક કરજો તમે લોકો બ્લોગ જોઈને લાઈક કરવાનું ભૂલી જાઓ છો ઠીક છે લાઈક જરૂર કરી દેજો હાલો બન્યા રહ્યો જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બોલો ક્યાં પહોંચ્યું કામ ઉપર હાલો આટો મારો હાલો ચપ્પલ ચાલું છે ચપ્પલ પહેરવા પડશે હાલ છે લ્યો કેમેરો લ્યો ચાલો મકાન નું કામ ચાલુ છે નિલેશભાઈ ક્યાં ગયા મિસ્ત્રી પતી જાય પ્લાસ્ટર બોબર પ્લાસ્ટર નું કામ હાલે બીજું અહીંયા ચાલે છે કેમ છે ભાઈ મજામાં ને મજા ક્યાં તડકામાં શું મજા ઠંડુ પાણી આપો તો ભીડ તો મજા કરાવો હા તો તમે હમણાં આવો ભાઈ દેખાડું ચાલો હા જો મારા રૂમની હાલત શું થઈ ગઈ છે હાલત ઠીક કરવા માટે જ આવી હાલત થઈ જાય ચલો નીચે થોડું કામ છે રીતે જોવાનું છે પણ હર્ષિલભાઈ ક્યાં છે ભૂખ્યા તે ભાઈ ખાઈ લે પછી જોવાનું છે હાલો મમ્મી શું કરે છે
ઓકે, મમ્મી શું બનાવે છે? બહુ ગરમી છે નહીં? બિચારા કારીગરો કેવા ગરમી કરો, કામ કામ કરવું પડે. મારે રસોઈનો કાંઈ ટાઈમ નહીં રહેતો. થોડી રાહ જોઈ લો, પછી એના બધા વિડીયો રેગ્યુલર આપણે આવતા રહેશે રસોઈમાં પણ. હમણાં શું થોડું કામ ને બધું ચાલુ છે ને એટલા માટે. અને આ ભાઈ જો હું કેમ આવો, કેમ થઈ ગયો, શું કરતો હતો, ચોટી ગયો, પછી ચોટી ગયો છે. બોલો બોલ, કાલ કોઈ તને લાઈવ જોયો હતો ટીવીમાં, એવું કીધું, એ મેસેજ આવ્યો છે. કોઈ અર્શીલ જોયો હતો ટીવીમાં કાલે? આઈપીએલ જોવા ગયો હતો ત્યારે. મને જોયો હતો કે નહીં? સાયલેન્ટ કેમ છે? કાલે અર્શીલભાઈ ને છે ને સ્ટેડિયમમાં ઝઘડો કરવો હતો, ગુજરાત હારી ગયો પણ રહી ગયો. અર્શીલભાઈ ઝઘડો કરવાના મૂડમાં હતા, ગાડીનું કાચ બાચ ફોડ દેવાના હતા, પણ રોહિત કોમે કીધું શાંત થા ભાઈ, શાંત થા, આપણે ગાડીનું કાચ ફોડવા નથી. 20 મિનિટ બગાડી એને. હવે રીઝન જાણવું હોય તો કાલનો બ્લોગ જોઈ આવો, રીઝન તમને ખબર પડી જશે કે શું થયું હતું એવું. હાલો બન્યા રહ્યો બ્લોગમાં. ચલો તો હું નરસિલ નીકળી ગયા છીએ એક કામ માટે. નરસિલભાઈ ડ્રાઇવિંગ કરે છે અને હું કરું છું વિડીયો અપલોડ. કોણા બે થઈ ગયા છે, ઘણા લોકોના આવ્યા બી મેમને કમેન્ટ હોઈ શકે છે ને કે તમે ક્યારેક એક હોય ક્યારેક 1.5 વાગે મૂકો છો, પણ શું કરું હવે, ક્યારેક છે ને આવી રીતે બહાર ગયું હોય ને તો નેટનો ઇશ્યુ ને બધું હોય એટલે ટાઈમ લાગી જાય. જેમ કે જો અત્યારે જો ક્યારનું છેલ્લા 1.5 કલાકથી હું અપલોડ કરું છું, ખબર નહીં યુટ્યુબને સર્વર ડાઉન છે કે વાઈફાઈ મેં જોઈ લીધું, મારું 5G ચાલે એ જોઈ લીધું, પણ સ્ટીલ વાત લગાડે છે. એટલે અપજી જવા છે અત્યારે તો મારો મગજ એટલો ખરાબ થઈ જાય ને આમાં કે 51 કલાક દેખાડે છે વિડીયો અપલોડ થવાનો, 51 કલાક હાલશે એવું. ક્યારેક ક્યારેક એટલું મસ્ત હોય ને કે 10 મિનિટમાં અપલોડ થઈ જાય, ક્યારેક ક્યારેક 1.5 કલાક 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 લઈ લે. આજે તો ખબર નહીં યુટ્યુબ શું મૂડમાં છે, આ રીતનું દેખાડે છે. બસ એ જ રીઝન છે કે વિડીયોઝ કેમ આવું થાય છે, પણ શું કરો. ઘણા એમ કહેશે કે થોડું એડવાન્સમાં કરી લો, પણ મારું જોડે જે બધું કામ ચાલુ છે તો એ રીઝનના લીધે છે ને એટલું પણ મારે મહેનત નથી થતું કે હું એડવાન્સમાં વિડીયો એડિટ કરીને પછી અપલોડ કરી શકું. એટલે મારે ટાઈમિંગ છે ને થોડા ક્લેશ થતા જ રહે છે. એટલે પણ હું ટ્રાય ઓલવેઝ કરું છું કે 12-2માં વિડીયો આવી જ જાય, મારો આ ટાઈમ હોય જ છે. એટલે તમારે છે ને પ્લીઝ વેઇટ કરવો, આપણો ડેઈલી વ્લોગ રોજ તો આવી જ જશે, પછી થોડો મોડો આવશે પણ આવશે ખરા. ઓકે, એટલે એવું નહીં વિચારતા કે આજે વિડીયો કેમ નહીં આવ્યો. ઓકે ચાલો, હજી જુઓ છે ને, ચાલો અમે આવી ગઈ ઘરે અને પપ્પાએ મંગાવી હતી શિકંજી. મારે જે કામ ચાલુ છે વિશે બધા તડકા બધા કામ કરે છે એને ઠંડક આપવા માટે. ચાલો તો જીવડા દીરવ કીધું કે આ દીરવ અને જીવડા ક્યાંની અંદર હોય ને રસોડામાં. ચાલો રસોડામાં કેટલા ગ્લાસ લેવો છો? હવે વાંધો નહીં, હવે સદ્ય ખોલાય નહીં, હોવા આપે ફરજે આખા તો
ગુલ્ફી વેચતા હતા. મકાનનું કામ ચાલુ છે અહીંયા. બેન બોલે નિલેશભાઈ હાલો નીચે. કેટલું કલ્પા સિકંજી હજી બીજા બે ગ્લાસ છે. બોલો શું કરો છો? કઈ બનશે આ? તો કે ક્યારે બનશે આ? અરે હમણાં બે દિવસ માં ઉભું હોય અને આજ તો ધાબો ભરી જશે. પેલે પછી મજા આવે છે. ગરમી લાગે એટલે દોડે, પગ બળે, તડકામ જાય તે જઈ તડકામ જાય તી જઈ દોડશે. દોડે ઘરનું કામ ચાલુ હતું. આજે તો મમ્મીને શાંતિ આપી કિચનમાં અને લાવ્યા છે બહારથી. શું લાવ્યો? એટલે મંચુરિયમ, પનીર ભુર્જી, બટર રોટી. બટર રોટી મંગોળી દે, બહુ ભૂખ લાગી છે મને. સરપ્રાઈઝ એક વસ્તુ આવવાની છે એવું મને લાગે. દીરાવી પપ્પા એમ કહે કે ધીરે સરપ્રાઈઝ આપવાની એમ કે પપ્પા. જમીન કરીએ ધીરવી બાય. ઝૂમ કર્યું વિડીયો કોલમાં. ચાલો તો અમે આવી ગયા છીએ. કોની ઘેરે? તો કોણ છે? સારું થઈ ગયું? કમ્પ્લીટ? ક્યાં હાથ વાગ્યું તું? હે? ત્યાં શું કરતા હતા ડેબામાં? ભાઈ શું લેવા ગયો તો? લેવા ગયો તો હું કાપા કપડા.
ગાભા ગાભા કેવો આ શર્ટ જુડીમાં હું આ લેવાનો હતો આજે તાર લીધો જુડીમાં હા બોલ હું હારું ના લેવું મેં લીધો જો એમાં હું થઈ ગયો હા બે ભાઈ ના હા હું એક્ઝેટ લેવાનો હતો પણ લીધો હતો અરે આ પહેલા તો ડાયો બે ફેમિલી માં કા ફેરતા લેવા હા મેં લીધો આ એમ ભી ગરમી થઈ હોય એટલે મેં ના લીધો પછી મેં કાપડ લીધો કોટન છે ઓ હા થાય ગરમી હવે કયો બોકે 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 મસ્ત કલર છે હા નથી કોટન નથી ડબલ એક્સેલ કેમ છે યુગલા આપણો છે હા મારો છે ચલો જો બધા બેઠા છે બધા પપ્પા ઊંઘ કરે છે આઈસ્ક્રીમ ખાધું એટલે ઊંઘ ઉડી ગઈ હવે આઈસ્ક્રીમ ખાધું ઊંઘ ઉડી ગઈ હા એ રવિ કેસર પિસ્તા ખાધું ને ઊંઘ ઉડી ગઈ અને મેચ ચાલુ છે એ ગામડાની તૈયારી ચાલુ છે કઈ હાડી પહેરીશ હું કરીશ ને હું પહેરીશ ને હાડી હોતા આઈ રીજો હાડી તૈયાર હમણાં ગામડે જવાનું છે ને તો બધું દેખાડે છે કટલેરી બતાવી દઉં બોલ પાણી પીવડાવે લાવો લાવો પાણી આપો લાવો પાણી દો મિત્તલ આવવાની છે પાણી પીને હા મિત્તલ આવવાની દેડી મિત્તલ આવવાની છે આવવાની છે ઓકે ચલો તો આવી ગયા ઘરે થોડું લેટ થઈ ગયું છે અને એક કમેન્ટ મસ્ત હતી તે રીડ કરવી છે વિરલ કંસારા 7854 બની શકે તો ના કરો ભાઈ કમેન્ટ રીડ કરવાનું કેમ કે અમુક લોકો સમજે નહીં એક ટાઈમ કમેન્ટ ના રીડ થાય તો પણ અને એના કારણે અમુક નેગેટિવ કમેન્ટ્સ પણ આવતી હોય છે બાકી મેચ જોવાની તો મજા જ આવી ગઈ હો થેન્ક યુ વિરલ કંસારા આપણે નેગેટિવ કમેન્ટ તો આપણા વ્યુઅર્સ એટલા બધા સારા છે કે નેગેટિવ કમેન્ટ્સ તો આવતી જ નથી અને હોપ્સો ફ્યુચરમાં પણ નહીં જ આવે બાકી કમેન્ટ રીડ કરવાનું એ છે કે ક્યારેક ક્યારેક છે ને ઘણા લોકોના કમેન્ટ્સ એવી હતી એવરી બ્લોગમાં જે 5 કમેન્ટ રીડ કરતા ને તો એમાં કમેન્ટ ઘણાની એવી પણ આવતી કે એને કે બ્લોગ છે ને એન્ડમાં બોરિંગ થોડો લાગે છે એટલા માટે હમણાં થોડી બંધ કરી હતી પણ ફરીથી આજે મેં એક ક્વેશ્ચન કર્યો હતો તો હજુ પણ એ બ્લોગમાં હું કરું છું કે શું તમે ઈચ્છો છો કે અમે ફરીથી કમેન્ટ રીડ કરવાનું સ્ટાર્ટ કરીએ અને ઇફ યસ તો રોજની બધા બ્લોગમાં અમારે કેટલી કમેન્ટ રીડ કરવી જોઈએ એ પણ કહેજો અને એ પણ ધ્યાનમાં રાખીને કહેજો કારણ કે બ્લોગ પર પણ ઇફેક્ટ પડશે કારણ કે જો કદાચ અમે વધારે કમેન્ટ રીડ કરીશું તો લોકો માટે એક બ્લોગ ઓબ્વિયસલી અમને પણ ખબર છે કે થોડો બોરિંગ થઈ જશે એટલે તમે લોકો અમને કહો કે કેટલી કમેન્ટ રીડ કરવી જોઈએ અને એ બી કઈ કઈ રીતે તો એ રીતે અમે ફોલો કરીશું તમારા બધાના કમેન્ટ્સ ઉપર ઠીક છે તો ચાલો આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે સારું લાગ્યું હોય તો ખબર છે શું કરવાનું છે લાઈક કમેન્ટ નીચે રેડ બટન છે સબસ્ક્રાઈબનું એને સબસ્ક્રાઈબ કરી નાખો મળીએ કાલે મસ્ત મજાના એક બ્લોગ સાથે ત્યાં સુધી ખુશ રહેજો ખુશ રહેવા દેજો જય શ્રી કૃષ્ણ બાય